Hello friends, welcome to my channel Enjoy Traditional Recipes. Friends, આજે આપણે પાત્રા બનાવીશું. આજની આ રેસીપી લગભગ 60 થી 70 વર્ષ જૂની મારા મધરની રેસીપી છે. પાત્રા એ જૂના જમાનાનું એક પ્રખ્યાત ફરસાણ છે. મહારાષ્ટ્રમાં આ પાત્રા અળુવડી તરીકે ઓળખાય છે. આ પાન વર્ષા ઋતુ દરમિયાન મોટા પ્રમાણમાં જોવા મળે છે. તમે આ પાત્રાને ડીપ ફ્રાય કરીને પણ લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, પાત્રા બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલા અળવીના પાન લીધા છે. આ અળુના પાન તરીકે પણ ઓળખાય છે અને અળવીના પાન તરીકે પણ ઓળખાય છે. આ રીતના પાન હોય છે. આ આપણે ફ્રેશ લીધા છે. આને મેં લગભગ 2 થી 3 વાર સ્વચ્છ પાણીથી ધોઈને કોરા કરી લીધા છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. ફ્રેન્ડ્સ, અહીં મેં એક પાન લઈ લીધું છે. એનો પાછળના ભાગે આ રીતે જે પાનની જે નસ હોય છે જાડી, એને આપણે રિમૂવ કરી લેવાની હોય છે. તો એના આ રીતે આપણે ચપ્પુની મદદથી કાઢી લઈશું. હળવા હાથે આપણે આ નસને કાઢવાની છે. આ રીતે જ્યાં સુધી એનો જાડો ભાગ હોય ત્યાં સુધી જ આપણે એને કાઢી લેવાની છે. અહીં પણ થોડી નસ આપણે કટ કરી લઈશું. આ રીતે આ સાઈડ પણ થોડી નસ છે એને કટ કરી લઈશું. આ રીતે આપણે બધા જ પાનની નસ કાઢી લેવાની છે. પછી જ આ પાનને આપણે ઉપયોગમાં લેવાના છે. ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધા જ પાનની નસ કાઢી લીધી છે. તો ચાલો હવે આપણે એનો મસાલો તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, પાત્રાનો મસાલો તૈયાર કરવા માટે મેં અહીં એક મોટી થાળી લઈ લીધી છે. હવે આપણે એમાં 1 વાટકી જેટલો ચણાનો લોટ લઈશું. આ ચણાનો લોટ આપણે જે દરરોજ ઉપયોગમાં લઈએ છીએ એ ઝીણો લોટ જ છે. આપણે જેને બેસન કહીએ છીએ એ બેસન લીધું છે મેં. ત્યારબાદ 3/4 વાટકી જેટલો આપણે અહીં જુવારનો લોટ લઈશું. ત્યારબાદ 1/2 વાટકી જેટલો આપણે અહીં ઘઉંનો ઝીણો લોટ લઈશું. જે આપણે રોટલી બનાવવા માટે વાપરીએ છીએ એ ઘઉંનો ઝીણો લોટ આપણે અહીં ઉપયોગમાં લેવાનો છે. આ રીતે ઉતરતા ક્રમમાં ત્રણેય લોટ આપણે લેવાના છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરીશું. સૌપ્રથમ આપણે 2 ચમચી તલ એડ કરીશું. લગભગ 3 ચમચી જેટલું મેં અહીં કોપરાનું ખમણ લીધું છે. આ સૂકા કોપરાનું ખમણ છે. આ ઓપ્શનલ છે, પરંતુ આનાથી પાત્રાનો સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે એટલે મેં લીધું છે ઉપયોગમાં. તમે અહીં લીલા નાળિયેરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 1/2 ટીસ્પૂન જેટલી અહીં મેં હળદર લીધી છે. એક ટીસ્પૂન જેટલો અહીં મેં લાલ મરચું લીધું છે. ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ એનાથી સરસ ટેસ્ટ મળશે આપણને. અહીં 1 ચમચી જેટલી આદુ મરચાંની ફ્રેશ પેસ્ટ એડ કરી રહી છું.
હાફ ટીસ્પૂન જેટલી મેં હિંગ લીધી છે, નમક સ્વાદ અનુસાર લઈશું આપણે, હાફ ટીસ્પૂન જેટલો આપણે અહીં ગરમ મસાલો ઉપયોગમાં લઈશું. આનાથી પાત્રાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ હોમમેડ ગરમ મસાલો છે. લગભગ 2 ચમચી જેટલું મેં ધાણા જીરું લીધું છે, એ આપણે એડ કરીશું. ત્યારબાદ ચપટી ખાવાનો સોડા એડ કરીશું. હવે આપણે એમાં ગોળ આંબલીનું પાણી આપણે એડ કરીશું. આ રીતે ગોળ આંબલીને મેં લગભગ 1 કલાક સુધી ગરમ પાણીમાં પલાળીને રાખી હતી અને પછી એને મેં મેશ કરીને ગાળી લીધી છે. હવે આ પાણીનો આપણે આમાં ઉપયોગ કરીશું. હવે આપણે આમાં લગભગ 5 ચમચી જેટલું તેલનું મોણ એડ કરીશું. તેલનું મોણ આમાં સારું એવું લેવાનું રહેશે, જેનાથી પાત્રા સરસ ક્રન્ચી અને ક્રિસ્પી થશે. ફ્રેન્ડ્સ, આ બધો મસાલો હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, બધો મસાલો સરસ રીતે લોટમાં આ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે થોડું થોડું કરીને એમાં પાણી ઉમેરીને લોટ તૈયાર કરીશું પાત્રા માટે. પાણી આપણે સાચવીને એડ કરવાનું છે આમાં, જેથી આપણો લોટ ઢીલો ન થઈ જાય. ફ્રેન્ડ્સ, તો પાત્રાનો લોટ અહીં તૈયાર છે. આ રીતે એનું ટેક્સચર હોવું જોઈએ, નહીં બહુ જાડું અને નહીં બહુ પતલું, એવું આપણું મીડિયમ થિકનેસવાળું આનું ટેક્સચર હોવું જોઈએ. આ રીતે, જેથી આપણે પાત્રા પર સ્મૂથલી અને લગાવી શકીએ. તો ચાલો હવે આપણે બધા પાત્રા વાળી લઈએ. ફ્રેન્ડ્સ, તો અહીં મેં એક પાન લઈ લીધું છે. આ પાનને આપણે સરસ રીતે ચોપડીને એનો રોલ વાળી લઈશું. આ પાનનો સીધો ભાગ છે, આ ભાગેથી આપણે લોટ નથી લગાડવાનો. આપણે આ ભાગને આ રીતે ઊંધો કરી દેવાનો છે. અને તમને જો ફાવે તો આ રીતે રાખીને પણ લોટ લગાવી શકો છો, અથવા તો આ રીતે મૂકીને પણ તમે લોટ લગાવી શકો છો. તો ચાલો હવે આપણે એમાં લોટ ચોપડી લઈએ. આ રીતે ફ્રેન્ડ્સ, આ રીતે પાન ઉપર સરસ રીતે આપણે લોટ ચોપડી દઈશું. હવે આપણે એના પર બીજું પાન આ રીતે મૂકીશું, ઊંધું રિવર્સ સાઈડ મૂકીશું આ રીતે. ત્યારબાદ આપણે એના પર ત્રીજું પાન મૂકીશું. લગભગ 4 થી 5 પાનની લેયર આપણે બનાવીશું. આ રીતે ચોપડવાનું છે.
હવે આપણે એની બે સાઈડ આ રીતે ફોલ્ડ કરી લઈશું. એના ઉપર પણ આપણે સરસ રીતે લોટ આ રીતે લગાવી લઈશું. હવે આપણે પાનનો ટાઈટ રોલ બનાવી લઈશું. આ રીતે રોલ વાળી લેવાનો છે. થોડો થોડો લોટ ચોપડતા જઈશું જેથી આપણો રોલ છૂટો ન પડી જાય. એકદમ ટાઈટ રોલ વાળવાનો છે આપણે આ રીતે. જો આપણો રોલ કેટલો સરસ રીતે વળાઈ ગયો છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે બધા જ રોલ વાળી લેવાના છે. ફ્રેન્ડ્સ, અહીં મેં પાત્રાના બધા રોલ વાળી લીધા છે. એને સ્ટીમરમાં લઈ લીધા છે. ગેસ ચાલુ કરી દીધો છે. આપણે હવે આને સ્ટીમ કરવા લગભગ 20 થી 25 મિનિટ સુધી પાત્રાને સ્ટીમ થવા દઈશું અને પછી આપણે ચેક કરી લઈશું કે સ્ટીમ થઈ ગયા છે કે નહીં. અહીં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. આ ખાસ તમે નોંધ લેજો. હાઈ ફ્લેમ પર આપણે આને સ્ટીમ કરવાના છે. હવે હું સ્ટીમર બંધ કરી રહી છું. લગભગ 20 થી 25 મિનિટ સુધી આને આપણે સ્ટીમ કરી લઈશું. ફ્રેન્ડ્સ, 25 મિનિટ થઈ ગઈ છે તો ચાલો હવે આપણે ચેક કરી લઈએ. વાવ, શું સુંદર દેખાઈ રહ્યા છે આપણા પાત્રા. આપણે આ રીતે ચેક કરી લઈશું. આપણા પાત્રા સરસ ચડી ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પાત્રાને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈશું. ફ્રેન્ડ્સ, પાત્રા આપણા રેડી છે. એને મેં પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડા થવા દઈશું. પછી આપણે એનો વઘાર કરીશું. ફ્રેન્ડ્સ, આપણા પાત્રા સરસ ઠંડા થઈ ગયા છે. રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે. તો ચાલો હવે આપણે એને કટ કરીને વઘારી લઈશું. આ રીતે આપણે એને કટ કરવાના છે. બહુ પાતળા પીસીસ નથી કરવાના. થોડા મીડિયમ થીક જ આપણે રાખવાના છે. ફ્રેન્ડ્સ, આપણે આપણા પાત્રાને આ રીતે કટ કરી લીધા છે. આ પાત્રા આપણે 3 રીતે ખાઈ શકીએ છીએ. તો ચાલો હવે આપણે પહેલી રીત હું તમને બતાવી રહી છું. ફ્રેન્ડ્સ, પાત્રાને આપણે વઘારી લઈશું. એના માટે મેં અહીં ફ્રાય પેન મૂકી દીધું છે. ગેસ ચાલુ કરી દીધો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. સૌપ્રથમ આપણે એમાં લગભગ 3 થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું વઘાર કરવા માટે. ફ્રેન્ડ્સ, આપણું તેલ સાધારણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. આ રીતે રાઈ એડ કરીશું. રાઈ સરસ ક્રેકલ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલા તલ એડ કરીશું. આ રીતે હવે આપણે એમાં મીઠો લીમડો એડ કરીશું. હવે આપણે એમાં પાત્રા એડ કરીશું.
પાતરાને આપણે ચમચા તવેતાની મદદથી હલાવવાના નથી, પરંતુ આ રીતે એને ઉછાળવાના છે. હળવા હાથે આપણે ઉછાળી લઈશું, જેથી પાતરા આપણા ભાંગી ન જાય. આ રીતે સરસ રીતે વઘારમાં મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા વઘારેલા પાતરા રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ગેસ અહીં મેં બંધ કરી દીધો છે. ફ્રેન્ડ્સ, આપણા વઘારેલા પાતરા રેડી છે. એને મેં અહીં મેથીયા મસાલા સાથે સર્વ કર્યા છે. એની સાથે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે આ પાતરા. હવે આપણે બીજી રીતે પાતરા કઈ રીતે ખવાય તે જોઈ લઈશું. ફ્રેન્ડ્સ, આપણે પાતરાની બીજી રીતે એ છે કે આપણે જે પાતરાને સ્ટીમ કર્યા હતા એને આ રીતે કટ કરી લેવાના પીસીસમાં, અને એની ઉપર આપણે કાચું શીંગતેલ રેડીશું. આ રીતે ઉપરથી કાચું તેલ રેડીને ખાવાથી એ પાતરા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે એના પર લીંબુનો રસ એડ કરીશું. આ રીતે તો ફ્રેન્ડ્સ, બોઇલ કરેલા પાતરા આપણે આ રીતે પણ ખાઈ શકાય છે. ગરમા ગરમ પાતરા આ રીતે ખાવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ફ્રેન્ડ્સ, આ વઘારેલા પાતરા છે તેમજ આ બોઇલ કરેલા પાતરા છે, આ બંને પાતરાને તમે મેથીયા મસાલા સાથે ખાઈ શકો છો. તેમજ તેની ત્રીજી રીત એ છે કે આ પાતરાને તમે ડીપ ફ્રાય કરીને પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, ખાવામાં ખૂબ જ મજેદાર એવા આપણા પાતરા બન્યા છે. તે ટેસ્ટી હોવાની સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તો તમે પણ આ જ રીતે પરફેક્ટ માપ ફોલો કરીને પાતરા બનાવજો. તેમજ મારી આ રેસીપીને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે. ઓકે, બાય, થેન્ક યુ.